નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખબર ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 13 જુલાઈ 2023 હવામાન વિભાગની સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। ગુજરાતમાં છેલ્લા થોડાક દિવસોથી જામેલા વરસાદી માહોલ વચ્ચે હવે રાજ્યમાં ચોમાસું જોર ઘટશે એવા સમાચાર સામે આવ્યા છે। આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિમાં ધીમી પડી જશે તો કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ નહીવત છે। રાજસ્થાન પર સર્જાયેલા લો પ્રેશર સિસ્ટમ હવે નબળી પડી રહી છે। આ સિસ્ટમ હવે ઉત્તર પૂર્વ રાજસ્થાન અને મધ્ય પ્રદેશ આસપાસ પહોંચી છે, એટલે કે ગુજરાતની દૂર થઈ છે। એના કારણે મોન્સૂન ટ્રફ પણ ઉત્તર ભારત તરફ ખસી ગયા છે અને રાજસ્થાનના બીકાનેરથી મધ્ય પ્રદેશ ઉપર થઈને બંગાળ સુધી પહોંચ્યા છે, જેને પગલે ગુજરાતમાં બુધવારે એટલે કે ગઈકાલે વરસાદમાં ઘટાડો થવાની સંભાવના છે। જોકે રાજ્યમાં વરસાદ સાવ બંધ નહીં થાય અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરેલી છે। હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ 5 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે, પરંતુ સૌથી અતિભારે વરસાદ ઘટાડો થવાની શક્યતાઓ પણ છે। હવામાન વિભાગે મુજબ આગામી 5 દિવસ કયા ધોધમાર વરસાદ પડશે અને કઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે તે અંગે અનુમાન જાહેર કર્યું હતું। હવામાન વિભાગે કરેલા આગાહી અનુસાર ગુજરાતમાં હજુ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે। ખાસ કરીને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ કરેલી છે। 12 જુલાઈ એટલે કે કાલે બુધવારે સવારે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું। જોકે આ દરમિયાન વરસાદની શક્યતાઓ પણ કેટલાક જિલ્લાઓમાં વ્યક્ત કરવામાં આવેલી હતી। દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવેલી હતી, જ્યારે સૌરાષ્ટ્રના કચ્છના કેટલાક જિલ્લાઓમાં વરસાદ સામાન્ય રીતે પડ્યો પણ હતો। હવામાન વિભાગે એવી પણ આગાહી કરી હતી કે 12 જુલાઈના રોજ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ અને સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, દેવભૂમિ, દ્વારકા, કચ્છમાં વરસાદ પડવાની શક્યતાઓ બહુ ઓછી છે। આ સિવાય પાટણ, અરવલ્લી, અમદાવાદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરેલી હતી। હવે 13 તારીખની અપડેટમાં જોઈએ તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, જામનગર અને મોરબી, દેવભૂમિ, દ્વારકા અને કચ્છમાં વરસાદ પડવાની શક્યતાઓ બહુ ઓછી છે। તે ઉપરાંત પાટણ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ તેમજ નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। ગુજરાતમાં આ વર્ષે ચોમાસું 10 દિવસથી મોડું શરૂ થયું હતું, પરંતુ તે બાદ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે। સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે। આ વર્ષે રાજ્યમાં 25 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી, જે બાદ રાજ્યમાં સતત વરસાદ વરસ્યો હતો। આ પહેલા ગુજરાતમાં આવેલા બિપોરજોય વાવાઝોડાના કારણે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને ચોમાસા પહેલા જ અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો હતો। હવે આવનારા 4 થી 5 દિવસ સુધી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતાઓ છે। જો કે હવામાન વિભાગે માહિતી પ્રમાણે 5 કે 6 દિવસ બાદ ફરીથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહેલી છે। તો બસ આજની હતી એટલે જ અપડેટ, ફરી મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર ચેનલમાં।